नमस्ते विद्यार्थी मित्रों, ज्ञानपंथ विद्यालय धोरण 3 विषय गणित। आज आप विषय गणित में अभ्यास करवानो छे। गणित में पाठ्यपुस्तक में अभ्यास करशू तो बधा बाळको गणितनी पाठ्यपुस्तक बहार काढशे, पेन्सिल अने रबर हाथ में लई लेशे। आपणे पेज नंबर 16 लगी जोयुं, पेज नंबर 17 थी आपणे चालू करवानुं छे। तो बधा बाळको गणितनी पाठ्यपुस्तक बहार काढो, पेन्सिल अने रबर हाथ में लई लो अने पेज नंबर 17 प्रकरण 2 संख्या ज्ञान। संख्या ज्ञान में शू आवे छे तो के अंक ने शब्द में लखवानुं, शब्द ने अंक में लखवानुं, पछी आगळनी संख्या एटले के संख्या में वधारो, ए आपणे धीमे धीमे आगळ आवशे। 10 वधारो, 50 वधारो, 20 वधारो, 2 वधारो, 2 घटाड़ो, 5 घटाड़ो, 10 घटाड़ो, ए रीते आवशे। तो बधा बाळकोए पेज नंबर 17 ऊपर खोलवानुं छे। चालो काढ्युं। हवे एमां शुं कीधुं छे वाचो। क्रिकेट विश्व कपना श्रेष्ठ 10 व्यक्तिगत रन, क्रिकेट नुं आपेलुं छे 10 व्यक्तिनुं, एने करेला रन अने खेलाड़ीना नाम नीचे जुओ। खेलाड़ी करेल रन, सचिन, सचिने केटला कर्या तो के 128, गवास्करे 100 एटले के सदी पूर्ण करी, 100 सदी पूरी थाय अने 50 अर्धी सदी। धोनी 99, सदी में 1 रन ओछो रही गयो, 99 में 1 नाखी एटले 100 थाय, पण धोनीए 99 में 1 रन ओछो कर्यो एटले सदी में 1 रन ओछो छे। कोहली 162 रन, रहाणाए 152 एटले के एक आखी सदी माथे बीजी अर्धी सदी अने ऊपर 2 रन कर्या छे। एक आखी सदी एटले 100, अर्धी सदी एटले 50 रन अने माथे पाछा 2 रन कर्या एटले केटला थया, 152 रन करेला छे। धवन 178 रन, जाडेजा 105 रन, गांगुली 141 रन, द्रविड 112 रन, कपिल देव 127 रन। हवे जुओ नीचे प्रश्न आपेला छे, शू आप्या छे तो वाचो जोई। प्रश्न पहेलो, धोनी सहेजमां ज सदी चूकी गयो, एक सदी पूरी करवा माटे तेने खाली जग्या रननी जरूर पड़ी। जो आपणे जोयुं धोनी एक रन माटे ज रही गयो, एने आखी सदी पूरी करवी होय तो एने केटला रननी जरूर पड़े तो के 99 रन कर्या छे, सदी करवा माटे एने 1 रननी जरूर पड़े। तो 1 लखो बधाय, पेन्सिल हाथमां छे बधायनी। त्યાર પછી ખાલી જગ્યા અને ખાલી જગ્યાએ લગભગ સરખા રન બનાવ્યા, તો જુઓ સચિને 128 રન કર્યા, હવે એની આજુબાજુમાં રન કોને કોને કર્યા તો કે કપિલ દેવે, કપિલ દેવે કેટલા કર્યા 127, સચિને 128 અને કપિલ દેવે 127, તો સચિન અને કપિલ દેવ બે નામ લખવાના છે। ચાલો લખો સચિન, પછી આડો વચ્ચે લીટો અને કપિલ દેવ। બીજા કોને સરખા કર્યા તો કે ગવાસ્કરે 100 કર્યા અને ધોનીએ 99 કર્યા, બેને 1 રનનો જ ફેર છે એટલે અહીંયા લખશું ગવાસ્કર અને ધોની, એ ચારેય લગભગ સરખા રન બનાવ્યા છે એટલે કે 1-1 રનનો જ ખાલી ફેર પડે છે। ત્રીજું જુઓ, ખાલી જગ્યાએ સદી પૂર્ણ કરી, વધારે પણ નહીં અને ઓછા પણ નહીં, કોને સદી પૂરી કરી તો કે ગવાસ્કરે 100 રન કર્યા છે, એક વધારે નથી કર્યો અને એક ઓછો પણ નથી કર્યો એટલે એમાં શું આવશે ગવાસ્કર। ત્યાર પછી કોઈ એક ખેલાડીએ કરેલા સૌથી વધુ રન ખાલી જગ્યા છે, કયા ખેલાડીએ સૌથી વધુ રન કર્યા છે તો જોશું સચિને 128, ગવાસ્કરે 100, ધોની 99, કોહલી 162, રાણાએ 152, ધવન 178, જાડેજા 105, ગાંગુલી 141, દ્રવિડ 112 ને કપિલ દેવ 127, તો વધારે કોના થાય તો કે ધવનના થશે, કેટલા રન 148 રન, તો આ 148 લખા। ખાલજગ્યા અને ખાલજગ્યા વચ્ચે માત્ર એક જ રનનો તફાવત છે તો સચિન અને કપિલ દેવ વચ્ચે એક જ રનનો તફાવત છે, સચિને 128 કર્યા અને કપિલ દેવે 127, તમે સચિન અને કપિલ દેવ પણ લખી શકો છો અથવા ગવાસ્કર અને ધોની પણ
लखी सको। ई बे वच्चे एकज रनो फेर छे। मैं आया सचिन अने कपिल देव लखेलू छे, तमे पण सचिन अने कपिल देव लखवानु छे, केम के आपने बेज खाल जगह आपी छे। जो चार आपी होत तो आपणे गवास्कर अने धोनीनुं नाम पण लखत, केम के ई बे वच्चे पण एकज रनो फेर छे। त्यार पछी खाल जगह दोढ एटले के एक अने माथे अर्धी सदी करता बे रन वधारे कर्या छे। दोढ एटले के एक आखी सदी अने माथे पाछी अर्धी सदी, अने एनी पर ऊपर पण बे रन कर्या होय तो कोने कर्या छे, तो के राणाए। राणाए एक आखी सदी करी एटले सदी में केटला रन, 100। माथे अर्धी सदी करी एटले 50 रन। माथे पाछा केटला रन कर्या, 2। कोने करी एवुं, तो के राणाए। तो अहीं लखो रहाणा, रहाणे। चलो बधाए मारी साथे लखतुं जावानुं છે। આમાં કદાચ તમને આછું દેખાય તો ઈ નામ તમને ઉપર આપેલા જ છે, એમાંથી જોઈને તમારે લખી લેવાના। ત્યાર પછી પાછળનું પેજ ફેરવો। ચાલો પાછળના પેજમાં જુઓ શું આપ્યું છે, તો કે 10ની ગણતરી। મેં તમને કીધું ને તમારે ગણતરી આવશે 10ની, 20ની, 50ની। 10ની ગણતરી એટલે કે તમને જે સંખ્યા આપી હોય એમાં તમારે 10 ઉમેરતું જવાનું। અહીંયા 10 આપ્યા છે, એમાં 10 નાખી તો 20, 20માં 10 નાખી તો 30, 30માં 10 નાખી તો 40, એમાં 10 નાખી તો 50, એમાં 10 નાખી તો 60, એમાં 10 નાખી તો 70, એમાં 10 નાખી તો 80, એમાં 10 નાખી તો 90, એમાં 10 નાખી તો 100। ત્યાર પછી 110 આપ્યા છે, તો એમાં 10 નાખી તો ન આવડે તો અહીં સરવાળો કરવાનો, 110 પ્લસ 10, 0ના 0, 1ને 2, 1ના 1, કેટલા થશે 120। હવે 120માં 10 નાખી તો 130, 130માં 10 નાખી એટલે 140, એમાં 10 નાખી એટલે 150, એમાં 10 નાખી 160, એમાં 10 નાખી 170, એમાં 10 નાખી 180, એમાં 10 નાખી 190, અને પછી 200। હવે 310 આપ્યા, 310માં 10 નાખી એટલે 320, પછી 330, પછી 340, 350, 360, 370, 380, 390 અને 400। પછી અહીંયા 720 આપ્યા છે, 10 નાખવાના છે, તો 720 પહેલાં શું આવે, તો 20માંથી આપણે 10 કાઢી તો 710 આવશે, પછી 720, 720માં 10 નાખી તો 730, 740, 750, 760, 780, 770 આવશે, 760 પછી 770, 780, 790 અને 800। શું હતું, તો કે 10ની ગણતરી હતી, એટલે કે 10ને એડ કરતા જવાના હતા। હવે ત્યાર પછી નીચે જોવો શું આપેલું છે તમને, તો કે 50ની ગણતરી। આ 10ની હતી, હવે 50ની, એટલે કે 50નો વધારો કરવાનો। 200માં 50 નાખી એટલે 250, હવે 250માં 50 નાખવાના પ્લસ 50, 0ના 0, 5ને 5, 10, 10ની શૂન વધી પડી 1, 2ને 1, 3, શું થશે 300। એ રીતે આપણે સરવાળો કરી શકી, મોટી રકમ હોય એટલે આપણે કરી શકી। 300માં 50 નાખી એટલે 350, 350માં 50 નાખશો એટલે કેટલા થશે 400, 400માં 50 નાખી એટલે 450, એમાં 50 નાખી એટલે 500, 550માં 50 નાખશો એટલે 600, એમાં 50 નાખી એટલે 650, એમાં 50 નાખી એટલે 700, એમાં 50 નાખી એટલે 750, એમાં 50 નાખી એટલે 800, અને એમાં 50 નાખ્યા એટલે 850। હવે જુઓ નીચે શું તમને આપ્યું છે, આ રીતે તમે કેટલે સુધી જઈ શકો, અનંત। ઘણી બધી સંખ્યા છે કે આપણે પહોંચી શકાય નહીં, કારણ કે સંખ્યાઓનો અંત નથી। તમે ખાલી અનંત એક જ જવાબ લખો તો પણ ચાલશે, આ લખવું હોય તો લખવાનું, કારણ કે સંખ્યાનો અંત નથી, સંખ્યાનો અંત
नथी। तमे कही सको के तेवी सौथी मोटी संख्या कई छे? ना, आपणे कही सकी नहीं। ना, केम? संख्या अनंत होय छे, संख्या अनंत होय छे एटले आपणे कही सकी नहीं के कई संख्या मोटी छे। चालो त्यार पछी बाजूना पेजमां वही जाओ। संख्याना रंगो शू छे? मैं रंग तो करेला छे। हवे जो नीचेनी संख्याना उपरनी आकृतिमां शोधो अने तेमनो रंग। 140 એમાં લીલો રંગ, આમાં જે તમને સંખ્યા આપી છે એ સંખ્યામાં ઈ કલર કરવાનો, અહીંયા જે સંખ્યા લાંબ શબ્દમાં અને અંકમાં આપી છે એ સંખ્યા કોષ્ટકમાં ગોતીને એમાં એવો કલર કરવાનો, અહીંયા જે સંખ્યા આપી છે એમાં સંખ્યા ગોતીને આ સંખ્યા આવતી હોય એમાં પીળો કલર આ કોષ્ટકમાં ગોતવાનું। જો 140 તો આપણે 140 આમાં ગોતવાના, તો અહીંયા છે 140 તો એમાં કેવો કલર? તો કે લીલો કલર। પછી 202 તો આમાં 202 ગોતશું તો અહીંયા છે તો એમાં લીલો કલર। 261 તો હવે 261 ગોતવાના અને એમાં લીલો કલર છે। એ રીતે તમારે કરતું જવાનું છે। હવે અહીંયા શું કરવાનું? તો કે 300 + 70 + 4 સરવાળો, આ 300 + 70 + 4 0 0 0 અને 4 એટલે 4, 7 ના 7 3 ના 3 શું આવ્યું? 374। તો હવે 374 જ્યાં લખેલું હોય ત્યાં આપણે લીલો કલર કરવાનો। સમજાણું કઈ રીતે કરવાનું છે એ અત્યારે જ કરવાનું છે તમારી જાતે જ। પછી એ જ રીતે લાલ કલર કરવાનો છે, 54 હોય અહીંયા લાલ, આ 60 હોય અહીંયા લાલ, એ જ રીતે પીળો, તો 445 જ્યાં આમાં દેખાય ત્યાં પીળો કલર કરવાનો છે। સમજાઈ ગયું કઈ રીતે કરવાનું છે રંગ? એટલે આપણે આમાં અંક શોધતા આવડે અને શબ્દોમાં અંકને કઈ રીતે લખાય એ પણ આપણે ખબર પડે। વિડીયો સ્ટોપ કરી અને તમારે આ પેડા પૂર્ણ કરવાનું છે અને પછી આગળનું અભ્યાસ કરવાનો, ત્યાર પછી પાછળનું પેજ જોશું। શું છે? કૂદકા મારતા પ્રાણીઓ, 3 પ્રાણી આપેલા છે, ગબરું, બુની અને તરુ। ત્રણેય જણા આખા એકડાની જે અજગર ઉપર લાઈન કરેલી છે એમાં કૂદકા મારે છે। હવે કઈ બનુ કેટલું કૂદકો મારે છે, ગબરું ક્યાંથી ક્યાં લગી કૂદકો મારે છે અને તરુ એ આપણે જોશું। જો ગબરું, બનુ અને તરુ આખોય રસ્તે કૂદાકૂદ કરે છે, ગબરું દરેક વખતે 7 ખાના કૂદે છે, બુની દરેક વખતે 5 ખાના કૂદે છે અને તરુ દરેક વખતે 4 ખાના કૂદે છે। ગબરું કેટલા કૂદે છે? તો કે 7, જે અહીંયા ઊભો છે 90 થી ત્યાંથી 7 ખાના કૂદે એટલે કે 1 2 3 4 5 6 ને 7 એટલે 97 ઉપર આવ્યો। પછી બનુ કેટલા કૂદે છે? તો કે 5, બનુ અહીંયા ઊભો છે 99 ત્યાંથી 5, 1 2 3 4 ને 5 એટલે 104 ઉપર આવશે। પછી તરુ, તો કે તરુ 4, તરુ 105 છે અહીંયાથી 4 ઉપર, 1 2 3 106 છે એટલે અહીંયાથી 1 2 3 ને 4 એટલે 110 ઉપર આવશે। તો ગબરું 7, પછી બુની, બુની કેટલા કૂદે છે? તો કે બુની 5 અને તરુ, તો કે 4 ખાના કૂદે છે। આખી સળંગ લાઈન છે કૂદવાની ક્યાં લગીની? તો કે 175 લગર, આપણે અડધું આમાં સમાય નહીં એટલે આપેલું નથી। હવે જો બનુનો 10મો કૂદકો ખાલી જગ્યા નંબર ઉપર આવશે તો આપણે ગણવાનું, બનુ કેટલા કૂદે છે? 7 ખાના કૂદે અહીંયાથી, આ 1 2 3 4 5 6 7 તો એક કૂદકો એનો 97 આવ્યો, પછી અહીંયાથી 7, 1 2 3 4 5 6 7 બીજો કૂદકો એનો 104 ઉપર આવે છે, 1 2 3 4 5 6 7 ત્રીજો કૂદકો એનો 111 ઉપર આવે, 1 2 3 4 5 6 7 ત્રીજો કૂદકો, એક ચોથો કૂદકો એનો 118 ઉપર, એવી રીતના 1 2 3 4 5 6 7 પાંચમો કૂદકો, 1 2 3 4 5 6 7 છઠ્ઠો કૂદકો, 1 2 3 4 5 6 7 સાતમો, 1 2 3 4 5 6 7 આઠમો, એવી રીતના કેટલા કૂદકા મારે છે? 10મો કૂદકો એનો કયા નંબર ઉપર આવે છે? તો કે 149 નંબર ઉપર
આવે છે કયા નંબર ઉપર તો કે 149 નંબર ઉપર ત્યાર પછી તરુને દસમો કૂદકો તો તરુ કેટલા કૂદે છે તો કે તરુ 4 ત્યાંથી ગણવાના ક્યાંથી તરુ કૂદે છે 107 થી 4 એટલે 110 ઉપર એક કૂદકો પછી ત્યાંથી 4 1 2 3 4 એટલે 114 ઉપર ત્યાંથી 4 3 4 એટલે ત્રીજો 1 2 3 4 તો કેટલા આવે છે એનામાં 146 ઉપર આવશે પછી ગબરૂનો દસમો કૂદકો બનુનીનો હવે ગબરૂનો દસમો કૂદકો કેટલા ઉપર આવશે તો કે ગબરૂનો 160 ઉપર સોરી આપણે આ બનુની જગ્યાએ આપણે ગણુનો ગણતા હતા પણ બનુનો ક્યાં આવે છે તો કે અહીંથી ગણવાનો થશે બનુ કેટલા કૂદે છે તો કે બનુ 5 1 2 3 4 ને 5 એક કૂદકો 1 2 3 4 ને 5 2 એવા 10 કરી એટલે બનુ 149 ઉપર આવશે આપણે બનુની જગ્યાએ ગબરૂ સમજતા હતા એટલે મેં તમને 7 કૂદાવ્યા હતા સોરી શું આવશે તો કે બનુ 5 કૂદકા કૂદે છે એટલે દસમો કૂદકો એનો 149 ઉપર તરુનો દસમો કૂદકો 146 ઉપર આવશે અને ગબરૂનો દસમો કૂદકો 160 ઉપર આવશે ત્યાર પછી ગબરૂ અને બનુ બંને 104 આ ગબરૂ અને બનુ બેના કૂદકા કયા કયા અંક ઉપર ભેગા થશે તો કે 104 ઉપર ભેગા થાય જુઓ તમે જોઈ શકો છો આ ચિત્રમાં તમે જુઓ ગબરૂનો કૂદકો 197 ઉપર આવે છે બીજો કૂદકો એનો 104 ઉપર આવે છે તો બનુનો પણ 104 ઉપર આવે છે તો બેયનો એક સંખ્યા ઉપર આવ્યો 104 ઉપર એવી રીતના બીજા કેના ઉપર આવશે તો કે 139 ઉપર અને 176 ઉપર આવશે આ તમારે સાથે સાથે જવાબ લખતું જવાનું છે આવું આપણે પરીક્ષામાં પૂછતા નથી પણ આ આપણે શીખવા માટે આપ્યું છે 139 ઉપર અને 176 ઉપર ત્યાર પછી જુઓ શોધી કાઢો બનુ અને તરુ બંને જેના ઉપર કૂદકા મારશે તે નંબર હવે ગબરૂ અને બનુનું જોયું હવે બનુ અને તરુનું કે બે એક અંક ઉપર આવે એવા કયા અંક છે તો કે 114 134 154 અને 176 મારી સાથે સાથે લખતું જવાનું છે ત્યાર પછી જે નંબર ઉપરથી ત્રણેય જણા કૂદકો મારશે તે નંબર 176 ઉપર એ ત્રણેય ભેગા થાય છે બનુ ગબરૂ અને તરુ એ કયો નંબર છે તો કે 176 આપણે ગણતરી કરી એટલે 176 આવે ગણતરી સાવ સહેલી જ છે મેં તમને એક સમજાવી દીધું કે બનુનો કૂદકો 5 કૂદકા કૂદે છે એવા એ દસમા કૂદકે ક્યાં પહોંચે તો ગણવાના બનુમાં કે 1 2 3 4 5 પહેલા કૂદકે 104 ઉપર પહોંચે 1 2 3 4 5 બીજા કૂદકે 190 ઉપર કૂદે એવી રીતના કેટલા કૂદકા ગણવાના તો કે 10 કૂદકા ગણવાના દસમા કૂદકે ક્યાં પહોંચ્યો તો કે 149 ઉપર પહોંચે છે ત્યાર પછી સૌથી ઓછા કૂદકામાં પૂરું કરનાર ખાલી જગ્યા છે તો કે ગબરૂ કેમ કે ગબરૂ એક સાથે કેટલા કૂદકા મારે છે 7 અને બનુ 5 અને તરુ 4 એટલે જે વધારે કૂદકા મારી શકે એ સૌથી પહેલાં પહોંચી જાય તો ગબરૂ અને તે 12 કૂદકામાં પૂરું કરે છે આખી એનું આ જે છે એ 12 કૂદકે એ બધું પૂરું કરી દે છે ચાલો ત્યાર પછીનું પેજ જુઓ જો પાછળના પેજમાં શું આપ્યું છે કે ચાલો કૂદીએ ઘણા લાંબા રસ્તે જવાનું છે આમાં જે રીતે સૂચના આપી આપણે એ રીતે કરવાનું 2 ડગલા આગળ કૂદકા મારો 104 ઉપર છે એમાંથી 2 ડગલા આગળ કૂદકા મારી એટલે 104માં 2 નાખવાના એટલે 106 થાય 106માં 2 ઉમેરી એટલે 108 108માં 2 કૂદકા મારશું એટલે કેટલા થશે 110 એમાં 2 કૂદકા મારી એટલે 112 એમાં 2 કૂદકા મારી એટલે 114 એમાં 2 કૂદકા મારી એટલે 116 2 ડગલા આગળ વધ્યા ત્યાર પછી 2 ડગલા પાછળ કૂદકા મારો આપણે જે આ સંખ્યા આપી છે એમાં 2 ડગલા પાછળ એટલે કે 2 આપણે ઉમેરવાના નથી 2ને કાઢતું જવાનું 262માંથી આપણે 2 ડગલા પાછળ જાય એટલે 260 260માંથી 2 ડગલા પાછળ જાય એટલે 258 258માંથી 2 ડગલા કાઢવાના 58માંથી 2 કાઢીએ એટલે 256 એમાંથી 2 ડગલા પાછા જાય એટલે 254 એમાંથી 2 ડગલા પાછા જાય એટલે 252 અને એમાંથી 2 ડગલા પાછા જાય એટલે 250 પછી 10 ડગલા આગળ કૂદકો મારો કેટલા 10 એટલે 10 ઉમેરવાના
110 એમાં 10 નાખી એટલે 120, એમાં 10 નાખી એટલે 130, એમાં 10મો કૂદકો નાખી એટલે 140, એમાં 10 ડગલા આગળ જાય એટલે 150, એમાં 10 ડગલા આગળ જાય એટલે 160, એમાં 10 ડગલા આગળ જાય એટલે 170. પછી છે 10 ડગલા પાછળ કૂદકો માર. હવે પાછળ મારવાનો તો 200માંથી 10 કાઢી તો 190, એમાંથી 10 કાઢી તો 180, એમાંથી 10 કાઢી તો 170, એમાંથી 10 કાઢી તો 160. 10 કૂદકા પાછળ જવાનું છે એટલે કાઢતું જવાનું. 150 એમાંથી 10 કાઢી 140. ત્યાર પછી જોવો ભાત પેટર્ન આગળ વધારો. 550 560 570 કઈ રીતે ખબર પડે? તો કે 550 અને 560 વચ્ચે કેટલો ગેપ છે? તો કે 10નો ગેપ છે, એટલે કે 10નો વધારો કરતું જવાનું. 550માં 10 નાખ્યા એટલે 560 આવ્યા, એમાં 10 નાખ્યા એટલે 570 આવ્યા, એમાં 10 નાખી એટલે 580, એમાં 10 નાખી એટલે 590, એમાં 10 નાખી એટલે 600, એમાં 10 નાખી એટલે 610. આ હજી બોર્ડ વર્ક એકવાર થશે, બોર્ડમાં શીખશું એટલે આપણે વધારે યાદ રહી જશે. ત્યાર પછી જોવો 910 920 900 10 920 930 940. આમાં પણ શું છે, 10 10નો વધારો કરવાનો છે. 940 પછી 10 નાખી તો 950, એમાં 10 નાખી તો 960, એમાં 10 નાખી તો 970, એમાં 10 નાખી તો 980. ત્યાર પછી જોવો 209 207 205. હવે જુઓ અહીંયા 9 આવ્યા, અહીંયા 7 આવ્યા, અહીંયા 5, એટલે તમને ઓટોમેટિક ખબર પડી જાય કે આમાં ઘટાડો થાય છે, વધારો થતો નથી. અહીંયા 10 અહીંયા 20, તો આપણે ખબર પડે કે આમાં વધારો થાય છે. હવે આમાં કેટલાનો ઘટાડો થાય છે? તો કે 9માંથી કેટલા કાઢી તો 7 આવે? 2. 7માંથી કેટલા કાઢી તો 1, સોરી 9માંથી 1 કાઢી એટલે 7, 7માંથી 1 કાઢી એટલે 5. હવે તો 5માંથી 1 કાઢી એટલે 203, 203માંથી 1 કાઢી તો 201, 201માંથી 1 કાઢી એટલે 199, એમાંથી 1 કાઢી એટલે 197. ત્યાર પછી જુઓ 401 402 403. તો અહીંયા 1 અહીંયા 2 3, તો શું થયો, વધારો થયો. કેટલાનો? તો કે 1નો. અહીંયા 1 અહીંયા 402 અહીંયા 403, તો અહીંયા શું આવશે? 404. પછી 405, પછી 406 અને પછી 407. સમજાણું કઈ રીતે પેટર્ન આગળ વધી? અમુક જગ્યાએ 2નો વધારો, એમાં અમુકમાં 2નો ઘટાડો, 10નો વધારો 10 ઘટાડો, પછી 2નો વધારો 1નો ઘટાડો આવે, કાં 1નો વધારો આવે. અલગ અલગ રીતે પેટર્ન આગળ વધારવાની થશે. બધાએ પાઠ્યપુસ્તક પૂર્ણ કરી લેવાની છે, કોઈને બાકી રહી જવી જોઈ નહીં. આગળનું પેજ આપણે આગળના વિડીયોમાં જોશું. અસ્તુ, જય હિન્દ.